મિત્રો જોહર સાથીઓ, કેમ છો? નમસ્કાર સૌને. તો તમારો ભાઈ હું આવી ગયો છું નંદીની ધેડે, આપણી ભાષામાં કહે તો કોતળાની ધેડે. તો અહીંયા એકદમ મસ્ત વાતાવરણ લાગે છે, કેમ કે ચોમાસું આવી ગયું છે ગાઈસ, એટલે એકદમ મસ્ત આવી રહ્યું છે. અને મારી જોડે છે જીતુ અને હું છું. જીતુ કેવું છે? રેડી. મજા આવે કે નહીં કોતળામાં નાવાની? મજા ફૂલ મજા આવે. પહેલા મજા આવતી હતી, પહેલા બી બહુ મજા આવતી હતી. તો મિત્રો આ કે છે કે મજા આવે છે એમ. તો ચાલો આપણે કોતળામાં જરીક ડૂબકી લગાવી જોઈએ. આપણે આગળ ડેમ છે નાની, ત્યાં સુધી જશું, બીજે કશે નહીં જવાનું. મિત્રો તમે મારા વ્લોગમાં જોડાઈ રહેશો. તો અહીંયા એકદમ મસ્ત દેખો, નદીના કાંઠે આવી ગયા છે. એકદમ મસ્ત વ્યૂ લાગે છે સાંજના સમયમાં. અને પેલો છે આપણો નવો બ્રિજ, બીજો છે પેલી બાજુ બ્રિજ આપણા ગામમાં. તો મિત્રો આપણે ડેમની બાજુમાં આવી ગયા છે અને અહીંયાથી દેખો, તમને મેં પહેલા પુલ બતાવ્યો, કેટલો મસ્ત લાગી રહ્યો છે પુલ. તો મને સપોર્ટ જરા કરજો. એટલે અહીંયા વચ્ચે બ્રિજ બંધાઈશું આપણે, એકદમ મોટો લાકડાનો. પહેલા ભાગી જાય, મસ્તી કરવાની મજા આવે એમ તમારી જોડે. હાજી વાત ને ભાઈબંધ, જે દેખે તેને કહું છું. હવે જોજે કે અહીંયા એટલું મસ્ત એકદમ આદિવાસી કલ્ચર જંગલ. ધીસ ઇઝ ધ આદિવાસી કલ્ચર जंगल, आदिवासी कल्चर एमेजोन इधर होता है. અને અહીંયા એટલો મસ્ત પાણી જયેલું છે ને મિત્રો, એટલે તમે દેખશો ને એટલે ગાંડા થઈ જશો. તમે બતાડું, પાણી એવું આવે છે યા. અને લોકેશન છે ને મિત્રો બહુ મસ્ત છે. જસ્ટ મિત્રો તમને બતાવ્યું હતું ને કે નંદીના ડેમ ની નાની એવી છે આપણા ગામની નાનકડી એવી ડેમ. તો ત્યાં આવીને આપણે મજા લઈશું થોડો. ભલે અહીંયા ઊંડું છે, ઊંડું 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 એટલે गहरा बहुत है गाइस. देखो यहाँ का नजारा देखो, यहाँ से तो आपको नहीं दिख रहा है झूलो पुल, तेलनो पुल, પણ અહીંયાથી એકદમ મસ્ત લોકેશન લાગે છે ગાઈસ. તો જસ્ટ તમે પણ સપોર્ટ કરો ભાઈને થોડો ઘણો. અને જો પેલી બાજુ દેખો કેટલું મસ્ત પાણી પડે છે. પછી આ જીતો કંટાળી જો કે નહીં, વારું લાગે કે નહીં? બહુ ખતરનાક લાગે. કેવું વાતાવરણ લાગે? વાતાવરણ બહુ મસ્ત લાગે છે. તો મિત્રો આયો એવું કે અહીંયા મસ્ત બધું લાગે એમ, પણ મને છે ને કમાટથી કંટાળીને આવ્યો ને તો જરીક વારું જ લાગતું. હા, જો આપ અમને YouTube પર બ્લોગ મળી જશે પણ ખતરા. તો ચાલો ભાઈ, બીજા બ્લોગમાં મળીશું. હમણાં આટલો બ્લોગ છે. નમસ્તે, જય જોહાર.